નમસ્તે, હું ડૉક્ટર ધારા ડાયટ યોગા અને આયુર્વેદા ચેનલમાં તમારું સ્વાગત કરું છું। આજે હું તમને ડિટોક્સ કરવાની અલગ અલગ રીત વિશે વાત કરીશ। જલનેતિ નાકના એક નથુનામાં મીઠાવાળું ગરમ પાણી એક નાના નેતિ પોટ દ્વારા નાખવામાં આવે છે, જે બીજા નાકના નથુના અથવા મોઢાથી બહાર નીકળે છે। આ જ રીતે બીજા નાકના નથુનામાં કરવામાં આવે છે। જલનેતિ કરવાનું પ્રયોજન: નાકમાં થતી બળતરા, પર્યાવરણીય અડચણ, કફ, ફોરેન પાર્ટિકલ, સૂક્ષ્મકણ, બેક્ટેરિયા અને વાયરસને સાઇનસથી બહાર કાઢીને શરદી અને એલર્જી ઓછી કરે છે। આ સિવાય સાઇનસ અને માથાનો દુખાવો ઓછો કરવા માટે રોજ જલનેતિ કરવામાં આવે છે। રિસર્ચ પરથી ખબર પડી કે જલનેતિ નાકના બેક્ટેરિયાના કોન્સન્ટ્રેશનને ઓછું કરવામાં, સાઇનસના ઇન્ફેક્શનમાં અને સાઇનસ પીડિતના લક્ષણ ઓછા કરવામાં મદદરૂપ છે। જલનેતિ કરવાથી સાઇનસમાં લિક્વિડ વધારે જમા થવાનું રિસ્ક હોય છે, માટે શરૂમાં એને એક્સપર્ટની દેખરેખ નીચે કરવું વધારે જરૂરી છે। પગમાં ડિટોક્સ કરવા માટે એક વિશેષ પ્રકારના પેડ રાત્રે સૂતી વખતે પગના તળિયાની નીચે પહેરવામાં આવે છે। બીજી રીતે એક બેસિનમાં 30 મિનિટ સુધી પગને ડુબાડવામાં આવે છે, જેને આયનિક પગ સ્નાન કહે છે। આમાં મીઠાનું પાણી અને 2 ઇલેક્ટ્રોડ હોય છે। આ બંને રીતોથી પગના તળિયાના માધ્યમથી વિષાક્ત પદાર્થોને શરીરને બહાર કાઢવામાં આવે છે, એવું 2 વિધિઓ દાવો કરે છે। પેડમાં ટૂમ લાઇન ક્રિસ્ટલ હોય છે, જે આયન ઉત્પન્ન કરવાવાળા અવરક્ત કિરણોને ઉત્સર્જિત કરે છે। આ જ રીતે મીઠાવાળા પાણીમાં વિદ્યુત પ્રવાહ ચલાવીને આયન ઉત્પન્ન કરે છે। આ વાતનું કોઈ વૈજ્ઞાનિક પ્રમાણ નથી કે વાતાવરણમાં આયનિક પરિવર્તન પગમાં છિદ્રોના માધ્યમથી વિષાક્ત પદાર્થોને બહાર કાઢે છે। પ્રમોટર એવું પણ કહે છે કે પ્રક્રિયાની સફળતાથી પેડમાં રંગ પરિવર્તન અથવા પગ ધોવાવાળા પાણીમાં જોઈ શકાય છે। હકીકત એ છે કે પગના પરસેવાથી અથવા નળના પાણીને છંટકાવ કરવાથી પેટનો રંગ પરિવર્તન થઈ જાય છે, છતાં પણ આ કરવાથી શરીરમાં કોઈ હાનિકારક પ્રભાવ થતો નથી। ઇન્ટેસ્ટાઇનલ ક્લિન્ઝિંગ, આંતરડાની સફાઈ. ઘણી બધી કીટ આપણે માર્કેટમાં જોઈએ છીએ, જેમાં હાઈ ફાઈબર, જડીબુટ્ટી, એન્ઝાઇમ, સપ્લિમેન્ટ, રેચક ચા અને ઘણી બધી વસ્તુ રોજ યુઝ કરવા માટે આપવામાં આવે છે। હર્બલ ડિટોક્સમાં ઘણા અઠવાડિયા સુધી જડીબુટ્ટી લેવામાં આવે છે અને રોજ એનીમાં પણ આપવામાં આવે છે। આનો ઉદ્દેશ્ય આંતરડામાં જમા થયેલા કચરાને બહાર કાઢવાનો છે। પણ રિસર્ચથી ખબર પડી કે દૂધ થીસલ, જે સહાયક સપ્લિમેન્ટના રૂપમાં યુઝ કરવામાં આવે છે, જે થોડીક સાઇડ ઇફેક્ટની સાથે લીવરના કાર્યમાં સુધારો કરે છે, પણ સફાઈ પ્રક્રિયામાં કોઈ ચિકિત્સા પ્રમાણ નથી। ક્યારેક આ પદાર્થોની માર્કેટિંગ કરતી વખતે સાપ જેવા જિલેટિન પદાર્થોના ફોટા પણ દેખાડવામાં આવે છે, જે વધારે માત્રામાં ફાઈબર ખાવાથી મળમાં દેખાય છે। આ સિવાય એવું પણ કહેવામાં આવે છે કે મળ આંતરડાની દિવાલ પર જમા થાય છે, જે સાયન્સ મુજબ ખોટું છે, કારણ કે શરીરમાં વધેલો મળ સોલિડ ફોર્મ બનાવે છે અને આંતરડાની દિવાલ પર ચોંટતો નથી। ઉપવાસની જેમ કોલોન ક્લિન્ઝિંગથી નિર્જલીકરણ, ઇલેક્ટ્રોલાઇટ અસંતુલન, આંતરડાના ફોર્મનું બગડવું અને આંતરડાને વનસ્પતિના વિઘટનનું જોખમ ઉપાડવું પડે છે। આ આંતરડાને સફાઈ કરવા માટે આપવામાં આવતી ઔષધિઓને 2 થી 3 મહિના સુધી લેવાની સલાહ પણ આપવામાં આવે છે। ઓક્સિજન ડિટોક્સ, જેમાં ઓક્સિજન માસ્ક અથવા નાકની નળીથી ઓક્સિજનની 85 થી 95% સાંદ્રતાવાળી હવા આપવામાં આવે છે। આનું પ્રયોજન ઓક્સિજનની માત્રા શરીરમાં વધારીને રોગ પ્રતિરક્ષા વધારવી, માથાનો દુખાવો ઓછો કરવો, ઉર્જા વધારવી અને સંજ્ઞાત્મક કાર્યમાં સુધાર કરવાનો છે। જો આના પ્રમાણની વાત કરીએ તો વધારે માત્રામાં ઓક્સિજન શ્વાસની તકલીફ અથવા તો ફેફસાની બીમારી માટે કરવામાં આવે છે, કારણ કે એમના ફેફસા સામાન્ય હવામાંથી પૂરતી માત્રામાં ઓક્સિજન નથી લઈ શકતા। 1990ના સમયથી ડિટોક્સ સ્પા અને ઓક્સિજન બારમાં સ્વસ્થ લોકોને ઓક્સિજન ઉપચાર માટે આપવામાં આવે છે, પણ આ વાતનું કોઈ પ્રમાણ નથી કે શરીરને પર્યાપ્ત ઓક્સિજન દેવા માટે સ્વસ્થ ફેફસાને વધારે ઓક્સિજનની જરૂરિયાત છે। FDA અનુસાર આ ગેરકાનૂની છે। ઓક્સિજન થેરાપીના જોખમ વિશે વાત કરીએ। ઓક્સિજન ડિટોક્સ કરવાથી કોઈ પણ પ્રકારનું જોખમ નથી, પરંતુ FDA સુગંધિત ઓક્સિજન માટે ચેતવણી આપે છે, કેમ કે એમાં સુગંધિત તેલનો ઉપયોગ થાય છે, જે ફેફસા માટે નુકસાન કરતા છે। ડિટોક્સ ડાયટ, જેમાં ઘણા પ્રકારની ડાયટ, આહાર અને ઉત્પાદનોનો સમાવેશ થાય છે, જેને સેલિબ્રિટી લોકો યુઝ કરે છે, જેમાં સવારમાં
1/4 ગરમ મીઠાવાળું પાણી, દિવસમાં 60% પાણી, લીંબુનો રસ, મેપલ સિરપ અને કેયન કાલી મિરચી લેવામાં આવે છે અને સાંજે 1 કપ રેચક ચાય દેવામાં આવે છે, જેને ઓછામાં ઓછા 10 દિવસ સુધી પાલન કરવાની સલાહ આપવામાં આવે છે. આનું પ્રયોજન એનર્જી રિસ્ટોર કરવા માટે, વજન ઓછું કરવા માટે, ગઠિયા અને ફાઇબ્રોમાયલ્જિયા જેવી બીમારીઓના લક્ષણમાં રાહત આપવા માટે કરવામાં આવે છે. ચિકિત્સા સાહિત્યમાં આ વાતનું કોઈ પ્રમાણ નથી, છતાં પણ ઘણા અધ્યયનોથી ખબર પડી કે ઉપવાસ અને ઓછી કેલેરીવાળા આહારથી ચયાપચય ઓછું કરે છે, જેનાથી ઉર્જાને સંરક્ષણ માટે સંઘર્ષ કરવો પડે છે. આ આહારથી વજન ઓછું કરવા માટે બહુ ઓછી માત્રામાં કાર્બોહાઈડ્રેટ, મીઠાનું પાણી અને રેચક ચાથી આંતરડાની મૂવમેન્ટ વધી જાય છે અને ડાયરિયા સંબંધિત દ્રવ્યોથી હાનિ થાય છે. ડિટોક્સ ડાયટથી વજન ઓછું કરીને ફરીથી સામાન્ય ભોજન ચાલુ કરવામાં આવે તો બહુ વધારે જલ્દી વજન વધે છે. ડિટોક્સ ડાયટના જોખમની વાત કરીએ તો ભોજનમાં પ્રોટીન, ફેટી એસિડ અને અન્ય આવશ્યક પોષક તત્વો ઓછી માત્રામાં હોય છે. કાર્બોહાઈડ્રેટ બધી કેલરીની પૂર્તિ કરે છે, જેમાં સૌથી ઓછી 600 કેલરી આપવામાં આવે છે. આ સિવાય રોજ રેચક આહારથી ડિહાઇડ્રેશન, નિર્જલીકૃત ઇલેક્ટ્રોલાઇટ અને સામાન્ય આંતરડાના કાર્યને ખરાબ કરે છે. આ સિવાય આંતરડામાં રહેલા સૂક્ષ્મ જીવોને નુકસાન પહોંચાડે છે, જે પાચન કાર્યમાં મદદ કરે છે. જે લોકો વારે વારે ડિટોક્સ ડાયટ કરતા હોય એ લોકો વારે વારે મેટાબોલિક એસિડોસિસ થવાનું જોખમ ઉઠાવે છે, જે શરીરના એસિડ બેઝ બેલેન્સ પર અસર કરે છે, જેના પરિણામે લોહીમાં અમ્લતા, એસિડિટી વધે છે. ગંભીર ચયાપચય એસિડોસિસથી કોમા અને મૃત્યુ પણ થઈ શકે છે. આ સિવાય શરીરની પોતાની એક ડિટોક્સ સિસ્ટમ છે, જેમાં ચામડી, જે શરીરનું સૌથી મોટું અંગ છે, ચામડીનું મુખ્ય કાર્ય બેક્ટેરિયા અને વાયરસથી લઈને ભારી ધાતુ અને રાસાયણિક વિષાક્ત પદાર્થોથી રક્ષા પ્રદાન કરવાનું છે. યાદ રાખજો, પરસેવાથી ટોક્સિન ઓછા થતા નથી. શ્વસન તંત્ર, નાકમાં રહેલા નાના વાળ અને બીજા કણ જે અંદર ફેફસા સુધી જાય છે, જેને કફથી બહાર કાઢે છે. શરીરનું રોગપ્રતિકારક તંત્ર, જે કેશિકાઓ અને અણુથી બનેલું છે, જે હાનિકારક પદાર્થોને ઓળખે છે અને એને શરીરની બહાર કાઢે છે. આ રોગપ્રતિકારક તંત્ર લોહી, પ્લાઝમા, લિમ્ફ, લસિકા અને કેશિકાઓની વચ્ચે નાના સ્થાનોમાં પણ કામ કરે છે. આંતરડા, પેયર પેજ, નાના આંતરડામાં રહેલા લિમ્ફ નોડ મોટા આંતરડાના લોહીમાં અવશોષિત થતા પહેલા જ પરજીવી અને અન્ય વિદેશી પદાર્થોને શરીરની બહાર કાઢે છે. લીવર, યકૃત, જે શરીરમાં ફિલ્ટરનું કાર્ય કરે છે. લીવર મેટાલોથાયોનિન નામનો એક પ્રોટીન પરિવાર બનાવે છે, જે કિડનીમાં પણ હોય છે. લીવર તાંબા અને જસત જેવા પોષક તત્વોનો ચયાપચય કરે છે અને સીસા, કેડમિયમ અને પારા જેવી હાનિકારક ધાતુઓને બેઅસર પણ કરે છે. આ સિવાય લીવર દવાઓના ચયાપચયને નિયંત્રિત કરે છે અને હાનિકારક વિષાક્ત પદાર્થોથી શરીરની રક્ષા કરે છે. કિડની મૂત્ર પરીક્ષણ દવાઓ અને વિષાક્ત પદાર્થોને સ્ક્રીન કરવા માટે કરવામાં આવે છે. કિડની વિષાક્ત પદાર્થોને ગાળીને શરીરની બહાર કાઢે છે. આ સિવાય અલગ અલગ વસ્તુથી વિષાક્ત પદાર્થો જેવા કે રમકડામાં શીશુ, માછલીમાં પારો, હવામાં ધૂળ, નદી અને ઝીલમાં પ્રદૂષક, પ્રદૂષિત પાણી અને અન્ય સિન્થેટિક રસાયણ જે શરીરને પ્રદૂષિત કરે છે. શું ડિટોક્સથી આ બધી વસ્તુ શરીરની બહાર નીકળે છે? આ જાણવા માટે આ વિડીયો જરૂરથી જોજો. ડિટોક્સ ફૂડના વિશે હું તમારી સાથે જલ્દી વિડીયો શેર કરીશ, તો પ્લીઝ લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરીને મને સપોર્ટ કરજો. થેન્ક યુ. બાય બાય.